पाड़ी તાલુકાના ઉમરસાદી ડેસાઈવાડ ખાતે દંડોડિયા ફળિયામાં મોબાઈલના ટાવરનું કામ ચાલુ કરાતા ગ્રામજનોએ પંચાયતમાં લેખિત ફરિયાદ કરી વિરોધ નોંધાવ્યો હતો। ઉમરસાડી દેસાઈ ફળિયામાં મેન્ડર્સ ટાવર્સ લિમિટેડ કંપનીનો મોબાઈલ ટાવર કે જે નરસિંહભાઈ દાજીભાઈ પટેલના જમીનમાં ચાલી રહેલ મોબાઈલ ટાવર સામે ઉમરસાડી સ્થાનિક ગ્રામજનોએ સખત વિરોધ હોવા છતાંય આ દિન સુધી પંચાયતના હુકમનો અવગુણા કરી કામ પર જોશમાં ચાલી રહ્યું છે। અને ટાવરના સ્થળ નજીક પ્રાથમિક અને હાઈસ્કૂલ શાળા આવેલી છે અને અહીંથી રોજના સેંકડો વિદ્યાર્થી આ રોજની શાળાએ જતા હોય છે। જે મોબાઈલ ટાવરોના સેલ રેડિયેશન અને રેડિયો ફ્રીક્વન્સીના કારણે મનુષ્ય ઢોર ઢાકર પશુ પક્ષી જેવા જીવજંતુઓ શરીરમાં આરોગ્યને જોખમ ઊભું કરતા હોય છે। અને ગ્રામજનો દ્વારા લેખિતમાં ઉમરસાડી ગ્રામ પંચાયત સરપંચ કિશોરભાઈ હળપતિ તેમજ તલાટીને લેખિતમાં ફરિયાદ કરી હતી, જેની અનુસાર ખાસ પંચાયતની સભામાં પરવાનગીનો ઓર્ડર રદ કરવાનો સર્વાનુમતે ઠરાવ કર્યો હતો। ઉપરાંત ટાવરના કારણે ભવિષ્યમાં સગર્ભમાં સ્ત્રીને ગર્ભનો વિકાસ રૂંધાય અને મનવૃદ્ધિ બાળકોનો જન્મ થાય ખોડખાપણ સાથે જન્મે હોવાનું મોટી સંખ્યામાં ગ્રામજનો મીડિયા સમક્ષ લેખિતમાં જણાવ્યું છે। પહેલી વાત, રહેઠાણ એરિયામાં આ ટાવરનું કામ ચાલુ કરેલ છે। ટાવરનું કામ ચાલુ થયું એટલે ગામ લોકોને ખબર પડી, ગામ લોકોએ વાંધા અરજી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, PDO સાહેબ, પછી પંચાયતમાં પણ કરેલ, પંચાયતમાં અરજી કરી, પછી એ લોકોએ ઠરાવ રદ કરી નાખ્યો તે પછી એમને નોટિસ કરી કે ભાઈ કામ બંધ કરો અને તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ તલાટીએ ઘર જઈને પોતે જઈને એમને કીધું। તે છતાં પણ કામકાજ અત્યારે ટાવરનું ચાલુ જ છે। હા, કોણ કર્યું છે કામ? ટાવરનું કામ કોણ ચાલુ કરેલું છે? ટાવરનું કામ મેસર્સ ઇન્ડસ ટાવર્સ લિમિટેડ કંપની એમ કરીને ઠરાવ એ લોકોએ પાસ કરેલો છે। એ નરસિંહભાઈ દાજીભાઈ પટેલ ઉમરસાડી દેસાઈવાડ એમની જમીનમાં આ કામ થઈ રહ્યું છે। જે સરકારી તંત્ર કુમદિંદ્રામાંથી જાગી વહેલી તકે ચાલી રહેલ મોબાઈલ ટાવરનું કામ બંધ કરવાની માંગણી ઉગ્ર રજૂઆત સાથે કરી હતી। અમૃત પટેલ, S9 ન્યૂઝ, પારડી।